આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર તમે જે યુવરાજ 215 મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર તમામ ઓજાર સાથે વેચવાનું છે, તો વિડીયો પૂરો જોજો. આવા વિડીયો દરરોજ જોવા મારું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા જૂના ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે મારા ચેનલના તમામ વિડીયો આવશે, તો આ વિડીયો પૂરો જોજો. યુવરાજ 215 ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો 2019ના મોડેલનું ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન એકદમ પાવરફુલ 100%. ટાયર મીડિયમ કન્ડિશનમાં, સીટ છત્રી સારા કન્ડિશનમાં. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ઓજારમાં ટ્રેલર વેચવાનું છે, દાંતી, દાઢા, તમે જે ચીપીઓ જોઈ રહ્યા છો, ચીપીઓ તમામ વસ્તુ વેચવાનું છે. ઓરણી પણ વેચવાની છે. બાકી તમે વધારે માહિતી દીપકભાઈને ફોન કરી મેળવી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરવા નહીં. તમામ ઓજાર અને ટ્રેક્ટર એકી સાથે વેચવાનું છે. કિંમત અંદાજિત 3.5 લાખ રાખેલી છે દીપકભાઈએ. કિંમતમાં ફેરફાર થઈ જશે, એ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને મેલી મજેઠી ગામે જોવા મળશે. વિડીયોની નીચે ટ્રેક્ટર અને ઓજારના માલિક દીપકભાઈનું નામ 63,516 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 97 120 49 8 76 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો. 9 વર્ષના અનુભવ સાથે અને આખા ગુજરાતમાં ફ્રી હોમ ડિલિવરી અપાવતું સ્વાતિ કંપનીનું ઝટકા મશીન લગાવો અને તમારા પાકને રોજ અને ભૂંડ જેવા જંગલી જનાવરથી કાયમ છુટકારો મેળવો. 50 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 7,000 અને 150 વીઘાના સોલાર ઝટકા મશીનની કિંમત માત્ર 10,500 રાખવામાં આવેલી છે. અને આપણા ચેનલનું નામ આપશો D.R.K કિસાન હેલ્પ એટલે તમને 100 ગરેડી એકદમ મફત એટલે કે ફ્રી આપવામાં આવશે. તો હમણાં જ હનુભાઈને ફોન કરો. હનુભાઈના મોબાઈલ નંબર છે 63 521 18 1 48.